नमो अरिहंताणम नमो सिद्धाणम नमो आयरियाणम नमो उवज्जायाणम नमो लोए सर्वसाहूणम। दस लक्षण महापर्व पर अपनो स्वाध्याय चाली रह्यो छे। एमा आजे उत्तम ब्रह्मचर्य धर्म पर अपनो स्वाध्याय करीशुं। अद्भुत धर्म उत्तम ब्रह्मचर्य छे, एनो शब्दार्थ ए रीते जोवामां आवे छे कि ब्रह्म नाम आत्मा अने चर्य एटले तेमां चरवू, पोताना शुद्ध चैतन्य आत्मामां चरवू, ठरवू, लीन थवू, तेने अहींया आगळ ब्रह्मचर्य धर्म कहेवामां आवे छे। बहु समझवा जेवी वात छे। एक एक चीज सामान्य रूपती एवी जानकारी छे के एकला स्पर्शन इंद्रियना विषयोनो त्याग करवो तेने ब्रह्मचर्य कहेवामां आवे छे, परंतु हकीकतमां जोवामां आवे जो के एनी मुख्यताथी जिनागमनी अंदर विशेष कथन जोवा मळे छे, परंतु हकीकतमां जोवामां आवे तो ब्रह्मचर्यनी अंदर पांचे इंद्रियना विषयोनो त्याग जोवामां आवे छे। એનું કારણ એ છે કે છદ્મસનો જે ઉપયોગ હોય એ એક વખતે એક સમયમાં એક જ ઘેને વિષય બનાવે છે, જ્યારે એ કર્ણેન્દ્રિયના માધ્યમથી જ્યારે જ્ઞાનનો ઉપયોગ પ્રવર્તન કરશે ત્યારે કહે છે કે બાકીની ઇન્દ્રિયોનો કે અહીંયા આગળ પોતાના આત્માનમાં ઉપયોગ નહીં લાગ્યો હોય, કારણ કે છદ્મસનો ઉપયોગ એક જ ઘેની અંદર અહીંયા આગળ રમી શકે છે એટ એ ટાઈમ। હવે જ્યારે કર્ણેન્દ્રિયના માધ્યમથી જ્યારે ઉપયોગ લાગ્યો હશે તો એ વખતે પણ આત્માની અંદર ચરવાનું નહીં બને, જ્યારે રસના ઇન્દ્રિયના માધ્યમથી પણ જ્યારે ઉપયોગ લાગ્યો હશે તો એ વખતે પણ આત્મામાં ચરવાનું નહીં બને, એવી રીતે જ્યારે સ્પર્શન ઇન્દ્રિયના માધ્યમથી પણ ઉપયોગ જ્યારે લાગ્યો હશે ત્યારે કહે છે કે તે વખતે પણ ઉપયોગ આત્માની અંદર નહીં રમે। આમ કહે છે કે એકમાત્ર સ્પર્શેન ઇન્દ્રિયના માધ્યમથી જ ઉપયોગ લાગેલો હોય, પરંતુ કહે છે કે અહીંયા આગળ પાંચમાંથી કોઈ પણ ઇન્દ્રિયની અંદર જો પોતાનો ઉપયોગ લાગેલો હશે તો કહે છે કે પોતાના આ ભગવાન આત્માની અંદર ચરવાનું નહીં બને। આમ કેવળ માત્ર એકલી સ્પર્શેન ઇન્દ્રિયનો વિષય નહીં પણ પાંચે ઇન્દ્રિયના વિષયોનો ત્યાગને જ અહીંયા આગળ બ્રહ્મચર્ય કહેવામાં આવે છે। મૂળમાં તો બ્રહ્મ સ્વરૂપ આત્મામાં ચરવું અને એ જે વિતરાગ ભાવની ઉત્પત્તિ થઈ તેને નિશ્ચયથી બ્રહ્મચર્ય કહેવામાં આવે છે, અને એવા જીવને જે કામ વિકાર આદિના પરિણામનો બુદ્ધિપૂર્વક જે ત્યાગ જોવામાં આવે છે, તેનો વિકલ્પ છોડવામાં આવે છે, તેની વાસના છોડવાના વિકલ્પ જોવામાં આવે છે, તો કહે છે કે તેને અહીંયા આગળ વ્યવહારથી બ્રહ્મચર્ય કહેવામાં આવે છે। એક વાત બીજી એ પણ સમજવા જેવી છે કે કોઈ ક્રિયા વિશેષનું નામ બ્રહ્મચર્યપણું નથી। આ બહુ અગત્યની વાત છે। જો કોઈ ક્રિયા વિશેષને તમે બ્રહ્મચર્ય કહેશો તો એક ઇન્દ્રિયના જીવ જે પૃથ્વીકાય જલકાય ઇત્યાદિ વગેરે જીવો છે તો તે લોકોના જીવનની અંદર પણ કોઈ ક્રિયા વિશેષ જોવામાં આવતી નથી, કોઈ મૈથુનની ક્રિયાઓ જોવામાં આવતી નથી, તો કહે છે કે જો એમ હશે તો તે બધાને પણ આપણે બ્રહ્મચારી કહેવા પડશે, પરંતુ એમ નથી, તેઓ પ્રચુર અસંયમી જીવો છે। અને અહીંયા આગળ કહે છે કે એક ઇન્દ્રિય જીવો પણ એક સ્પર્શ ઇન્દ્રિયની જેને કહેવાય કે લાયની અંદર સંકલિશ પરિણામની અંદર ભોગવે છે। બીજી રીતે જોઈએ તો સ્વર્ગની અંદર પણ જ્યાં આગળ નવ ગ્રેવિક છે, 16 સ્વર્ગ બાદ નવ ગ્રેવિક છે, 9 અનુદિશ છે અને 5 અનુત્તર વિમાનો છે, તો કહે છે કે ત્યાં આગળ કોઈ પણ સ્ત્રી ત્યાં આગળ જોવામાં આવતી નથી, મતલબ કે કોઈ પણ પ્રકારની દેવાંગનાઓ ત્યાં આગળ જોવામાં આવતી નથી। જો કોઈ ક્રિયા વિશેષના માધ્યમથી જ કોઈને બ્રહ્મચારી કહેવામાં આવશે તો ઉપરના આવા સ્વર્ગોની અંદર ત્યાં આગળ એવી ટાઈપના કોઈ મૈથુન સેવનની ક્રિયાઓ તો નથી, અરે ત્યાં સ્ત્રી જ નથી, દેવાંગનાઓ જ નથી, એટલે તે જાતની ત્યાં ક્રિયાઓ પણ જોવામાં આવતી નથી। એનાથી આગળ જઈને વાત કરીએ તો તે દેવોની અત્યંત મંદલેશિયા શુભલેશિયા જોવામાં આવે છે,
તો કે છે કે તેમને તેવી જાતના કોઈ વિશેષ પરિણામ પણ અહીંયા આગળ મૈથુન સંબંધીના જોવામાં આવતા નથી. તો કે છે કે જો એક ક્રિયા વિશેષથી જ જો બ્રહ્મચર્ય નામ પડશે તો એ બધાને પણ આપણે બ્રહ્મચર્ય કહેવા પડશે, બ્રહ્મચારી કહેવા પડશે, પણ હકીકતની અંદર તેઓ પોતાની ભૂમિકાની અંદર અસંયમી જીવો છે. તેઓને ભલે ત્યાં કોઈ ક્રિયા વિશેષ નથી, તેથી કરીને તે લોકોને કોઈ સંયમી નામ મળતું નથી. આમ અહીંયા આગળ કહે છે કે જે અંતરંગમાં કસાય શક્તિ છૂટેલી હોય, અંતરંગમાં જે કામ સેવનાના વિકલ્પનો ત્યાગ થઈ ગયો હોય, તો કહે છે કે તેવા જીવોને અહીંયા આગળ જેને કહેવાય કે એક સામાન્યપણે બ્રહ્મચારી કહેવામાં આવે છે. બીજી રીતે જોવામાં આવે તો ચરણાનિયોગની અંદર અલગ અલગ એંગલથી અહીંયા આગળ બ્રહ્મચારી શબ્દનો પ્રયોગ પણ કરવામાં આવે છે. દાખલા તરીકે કોઈ પોતાના ગ્રહસ્થ દશાની અંદર જીવન વ્યતીત કરે છે તેવા જીવો પણ અષ્ટમી અને ચતુર્દશીના દિવસોમાં, પર્વના દિવસોમાં, અષ્ટાનિકા, દસ લક્ષણ પર્વ ઇત્યાદિ પર્વના દિવસોની અંદર પોતે અહીંયા આગળ જેને કહેવાય કે બ્રહ્મચારીથી રહે છે, પોતાની સ્વશ્રીનો સેવન કરતો નથી, તો તેને પણ અત્યંત સ્થૂળતાથી એને અહીંયા આગળ બ્રહ્મચારી સંજ્ઞા તે દિવસ માટે પણ બ્રહ્મચારી કહેવામાં આવે છે. કોઈ જીવને જેને કહેવાય કે સામાન્યપણે પણ સદાચારના રૂપમાં એવી જાતના પરિણામ બનતા નથી અને અહીંયા આગળ કહે છે કે વિવાહ આદિ કાર્ય જેણે કર્યા નથી તો તેને પણ અત્યંત સ્થૂળતાથી ચરણાનિયોગ બ્રહ્મચારી કહી દે છે. એનાથી આગળ જઈને વાત કરીએ આપણે તો એક બ્રહ્મચર્ય અણુવ્રતની ચર્ચા પણ આવે છે, બ્રહ્મચર્ય પ્રતિમાની પણ ચર્ચા આવે છે અને એક બ્રહ્મચર્ય મહાવ્રતની પણ ચર્ચા જોવામાં આવે છે. તો કહે છે કે બ્રહ્મચર્ય અણુવ્રતની અંદર કેવી વ્યવસ્થા છે કે એનું બીજું નામ આપણે સ્વદારા સંતોષ વ્રત પણ કહી શકીએ છીએ. સ્વદારા, દારા એટલે પત્ની. તો કહે છે કે જે જીવો માત્ર પોતાની પત્ની જોડે જે પરણ્યા છે, વિવાહ આદિ કાર્ય કર્યા છે, તો કહે છે કે તે પોતાની પત્નીમાં જ સંતુષ્ટ છે અને અન્ય કોઈ પણ લેડીઝને માતા સમાન અથવા તો બહેન સમાન એ પ્રમાણે સમજે છે અને કહે છે કે પોતાના પરિણામ બગાડતો નથી, તો તેવા જીવોને પણ અહીંયા આગળ સ્થૂળતાથી એક દેશ બ્રહ્મચારી પણ કહેવામાં આવે છે. તેવા જીવો જેને બુદ્ધિપૂર્વક અહીંયા આગળ અણુવ્રત ધારણ કર્યા છે તો પોતાના સ્વશ્રીના સેવનનો ત્યાગ તો થઈ શક્યો નથી, પરંતુ આવી રીતે એ કહે છે કે બીજી જે અહીંયા આગળ કુપ્રવૃત્તિ છે, વિકાર પ્રવૃત્તિ છે, ખોટી વ્યસનવાળી, તો કહે છે કે તે બધાનો જેને ત્યાગ કર્યો છે તો તેવા જીવોને પણ અહીંયા આગળ બ્રહ્મચારી કહેવામાં આવે છે. એના જ્યારે એના જીવનની અંદર વિશેષ કરીને ભૂમિકામાં એ આગળ વધતો જાય છે, કસાઈ રસ તૂટતો જાય છે, ત્યારે એક સમય એવો આવે છે કે તે જીવ સાતમી પ્રતિમા બ્રહ્મચર્ય પ્રતિમાના અંતર્ગત પહોંચી જાય છે. તે સાતમી પ્રતિમા જે બ્રહ્મચર્ય પ્રતિમાવાળો જીવ છે તે અજીન ગ્રહસ્થ દશામાં જોવામાં આવી શકે છે. અજીને ઘરની અંદર પોતાની સ્વશ્રી સાથે જ રહેતો જોવામાં આવે છે, પરંતુ અહીંયા એના પરિણામની એટલી વિશુદ્ધિ વધી ગઈ છે કે હવે પોતે ત્યાં બ્રહ્મચર્ય પ્રતિમાની અંદર એ કહે છે કે સ્વશ્રીનો પણ અહીંયા આગળ પોતે ત્યાગ કરે છે. અહીંયા આગળ કહે છે કે કામ સેવનાનો ત્યાગ કરે છે. અજીન ઘરમાં રહે છે, ગ્રહસ્થ દશામાં રહે છે, ગ્રહસ્થી જ કહેવામાં આવે છે. સંયાગોમાં અહીંયા આગળ અજીન સ્ત્રી પણ છે, પરંતુ સ્વશ્રીની જોડે અહીંયા આગળ કામ સેવનાના પરિણામ કરતો નથી, એવા જીવને અહીંયા આગળ બ્રહ્મચર્ય પ્રતિમા કહેવામાં આવે છે. એની પહેલા પણ અહીંયા આગળ જ્યારે રાત્રિ ભોજન ત્યાગ પ્રતિમા છઠ્ઠા નંબરની પ્રતિમા છે તો તેનો એક બીજો બી ભેદ છે, દિવસમાં મૈથુનનો ત્યાગ. તેવા જીવો પણ જે છઠ્ઠી પ્રતિમામાં આવે છે તો તેવા જીવો પણ દિવસની અંદર એ કહે છે કે કામ સેવનાના પરિણામ તો સેવતા નથી, પરંતુ અહીંયા આગળ પોતાની પત્ની સાથે દિવસ દરમિયાન એકે કે ઇત્યાદિ મનોવિનોદ વગેરે પરિણામ પણ જેને કહેવાય કે તેઓ કરતા નથી, તેનો ત્યાગ જોવામાં આવે છે. આગળ જતાં તેનું ઉત્કૃષ્ટ સ્વરૂપ સાતમી પ્રતિમાની અંદર એકે કે પોતાની સ્વશ્રીનો અહીંયા આગળ કહે છે કે દિવસ હોય કે રાત હોય સર્વ પ્રકારે કામ સેવનનો ત્યાગ જોવામાં આવે છે. એનાથી જ્યારે તેની ભૂમિકા આગળ વધતી જાય છે તો તેવા જીવ હવે અહીંયા આગળ વ્રતિ શ્રાવકમાંથી એકે કે અહીંયા આગળ એકે કે મહાવ્રત અંગીકાર કરે છે
અને મહાવ્રતની અંદર બ્રહ્મચર્ય મહાવ્રતનું પાલન કરે છે તેની અંદર તો કે છે કે સ્ત્રી સાથે જ રહેવાનો એનો ત્યાગ થઈ જાય છે અને મુનિરાજના સંગોની અંદર તે જીવ અહીંયા આગળ કે છે કે પાંચ મહાવ્રત ધારણ કરીને અને અહીંયા આગળ કે છે કે મુનિ અવસ્થા ધારણ કરીને અને તે બ્રહ્મચર્યનું અખંડપણે આવી રીતે પાલન કરે છે અને જ્યારે સ્વરૂપમાં લીન થાય છે તો અને અહીંયા આગળ જ્યારે પૂર્ણ રૂપથી જ્યારે વિતરાગ ભાવ અહીંયા આગળ એને વિશેષ રૂપથી જોવામાં આવે છે તો તે કહે છે કે અતિન્દ્રિય આનંદનું એને ફળ વગેરે ઇત્યાદિ જોવામાં આવે છે. આમ કહેવાની એટલા માટે જરૂર પડી કે જ્યારે જ્યારે પણ અભ્રમનો ભાવ ઉત્પન્ન થાય છે ત્યારે મનની અંદર અત્યંત સંકલેશ પરિણામ ઉત્પન્ન થાય છે અને જીવને અહીંયા આગળ એવા આર્ત્ર ધ્યાન અને રૌદ્ર ધ્યાનના અહીંયા આગળ પરિણામ જોવામાં આવે છે. જ્યાં સુધીની વિષય સામનાના ભાવ સતાવે છે ત્યાં સુધીની આર્ત્ર ધ્યાનના પરિણામ જોવામાં આવે છે અને જ્યાં વિષય સેવનના પરિણામની પૂર્તિ જોવામાં આવે છે તો કહે છે કે તે ઇન્દ્રિય જનિત સુખની અંદર તેને રૌદ્ર ધ્યાનના અહીંયા આગળ પરિણામ જોવામાં આવે છે. જીવ તે કાળની અંદર ઘણો રીબાય છે અને આ જે અત્યંત સંકલેશતાથી જે રીબાય છે તો કહે છે કે તેવા જીવોને પોતાને ભાવ હિંસાનો દોષ લાગે છે એનો પણ અહીંયા આગળ ખ્યાલ આવતો નથી. બીજી રીતે અહીંયા આગળ વાત કરીએ કે અરે આ બ્રહ્મચર્યનું સેવન તો ખરેખર છોડવા જેવું છે, રંચ માત્ર પણ તેનું સેવન કરવા જેવું નથી. જ્યારે અહીંયા આગળ આ મનુષ્ય ગતિનો જીવ જ્યારે સ્ત્રી અને પુરુષને જ્યારે અહીંયા આગળ કામ સેવના પરિણામ ઉત્પન્ન થાય છે અને એ બંનેનો જ્યારે સંપર્ક થાય છે ત્યારે અહીંયા આગળ કહે છે કે તેના સંપર્કની અંદર અહીંયા આગળ સ્ત્રીની યોનિની અંદર અહીંયા આગળ કહે છે કે અનેક પ્રકારના ત્રસ જીવો જોવામાં આવે છે, ઉત્પત્તિ થાય છે તેમની યોનિપટલોમાં અને કહે છે કે આવા સેવનથી એક જગ્યાએ એમ વાંચવામાં આવ્યું છે કે 900,000 સમૂર્છન જીવોની ત્યાં આગળ જેને કહેવાય કે હિંસા થતી જોવામાં આવે છે. બહુ ગંભીર પ્રકરણ છે જેને કહેવાય અભયદાન પણ આપણે કેવી રીતે કરવું એનો પણ સાથે સાથે આપણને ખ્યાલ આવે છે. આવા આવા અનેક જીવોની હિંસા એ કહે છે કે એક કામ સેવનાના પરિણામને લઈને અહીંયા આગળ થઈ જાય છે. એટલા માટે જે સામાન્ય શ્રાવકનો જીવ હોય તેને પણ અષ્ટમી ચતુર્દશી અને પર્વના દિવસોની અંદર એ કહે છે કે બુદ્ધિપૂર્વક કામ સેવનાનો ત્યાગ કરવાનો કીધો છે. એક વખતના કામ સેવનના ત્યાગની અંદર એ કહે છે કે આવા લાખો જીવોને આ જીવ અહીંયા આગળ કહે છે કે બુદ્ધિપૂર્વક જો કામ સેવનનો ત્યાગ કરે છે તો અભયદાન આપી દે છે. આવી રીતે અહીંયા આગળ એક વાત સ્યાદવાદ મંજરીની અંદર પણ આવી છે અને ત્યાં આગળ યુધિષ્ઠિર જોડે સંવાદ થાય છે અને યુધિષ્ઠિરને કહેવામાં આવે છે કે જે પુરુષ એક રાત્રિનો પણ જો કામ સેવનનો ત્યાગ કરે છે તો કહે છે કે તે પુરુષ લોકની અંદર જેને કહેવાય કે ઉત્તમ ગણાય છે અને અનેક કાર્યની તેની અહીંયા આગળ સિદ્ધિ થતી જોવામાં આવે છે. આમ બ્રહ્મચર્યનો અનેક અનેક પ્રકારથી જીનાગમની અંદર મહિમા ગાવામાં આવ્યો છે. સુદર્શન શેઠની કથા આવે છે અત્યંત પ્રસિદ્ધ. જીવો તો ખરા અત્યંત રૂપવાન આ સુદર્શન શેઠ અને નગરની જેને કહેવાય કે શેઠાણી તેના પ્રત્યે આ જીવ મોહિત થઈ ગયો. આ શેઠાણીનો જીવ સુદર્શન શેઠને જોઈને એને કામ વાસનાના પરિણામ અહીંયા આગળ ઉત્પન્ન થઈ ગયા અને અહીંયા આગળ કોઈ પણ રીતે અહીંયા આગળ કોઈ ઘટના વિશેષ બનાવીને માયાચારીથી એ સુદર્શન શેઠને અહીંયા આગળ કહે છે કે એ રાણી પાસે એક શેઠાણી પાસે કે લઈ જવામાં આવે છે અને અહીંયા આગળ એ શેઠાણી કે રાણીનો જીવ એ કહે છે કે તમે મારી જો ઈચ્છાની પૂર્તિ કરશો તો તમને જે જોઈતું હશે તે તમને રાજ્યમાંથી મળી રહેશે. ત્યારે અહીંયા સુદર્શન શેઠ કહે છે કે હે માતા હું તમારા માટે નપુંસક છું. જુઓ તો ખરા આ સુદર્શન શેઠ પોતે પરણેલા હતા, વિવાહિત હતા અને છતાં પણ કહે છે કે હું અન્ય માતા અને બેન માટે એકે કે હું આ નપુંસક છું, એકે કે હું માફી માંગુ છું, એકે તમે અમને છોડી દો. અને અહીંયા આગળ કહે છે કે શેઠાણીનો અહીંયા આગળ કહે છે કે એને અત્યંત ખરાબ લાગે છે. આપણને ખબર છે કે સુદર્શન શેઠને અહીંયા આગળ ફાંસીની સજા આપવામાં આવે છે, પરંતુ અહીંયા આગળ લોકમાં બ્રહ્મચર્યનું આવું ઉત્કૃષ્ટ ઉદાહરણ દેખીને અને એનું સેવન કરીને અહીંયા આગળ દેવગતિના જીવો આવીને અને કહે છે કે તેમના પર આવેલા ઉપસર્ગને પણ અહીંયા આગળ દૂર કરી દે છે. જુઓ તો ખરા અહીંયા જુઓ આ આ કામ સેવનાના પરિણામ ચારુદત્તનો જીવ હતો,
पहला बहु सीधो साधो हतो, सुंदर पत्नी पण हती, परंतु जुओ तो खरा अहींया आगळ पोते अहींया आगळ के छे के वेश्याना संपर्कनी अंदर आवीने अने एने शू कर्युं, एके के पोताना शीलनो घात कर्यो अने जेने कहेवाय के खोटा रवाडे चढ़ी गयो। त्यारे अहींया आगळ समजण पुरुषो कहे छे के अरे एक वार तू तारी स्त्रीनुं मुख तो जो, जो एक वार पण तू तारी स्त्री सुंदर एटली छे के एक वार पण पोतानी स्त्रीने जोई लईस तो अहींया आगळ के छे एके के आ बहारनी स्त्रीनो तारो रस बधो उतरी जशे अने तू साचा मार्गमां आवी जईस। आम चारुदत्तने बीजा विवेकवान पुरुषो समजावे छे। अहींया आगळ पण आचार्य भगवान आपणने के छे के एक वार तू तारा चैतन्य स्वभावने तो जो, एके के एक वार तू तारी परिणतीने तो जो, एक वार जो तू तारा चैतन्य स्वभावने जोई लईस तो बहारना आ जेटला पण अपरश्रीना लक्ष्ये जेटला पण विकारना भाव तने थाय छे तो अहींया आगळ के छे के बधी वासनाना परिणाम क्रमश अहींया आगळ धीरे धीरे एक एक तूटी जवा वाळा छे, एमां कोई दम नथी। अने पोताना चैतन्य स्वभावनी अंदर ज्यारे लीन थशे तो अहींया आगळ के छे के आगळ एवा फळ आवशे के अतींद्रिय आनंदनो तू उपभोक्ता थईश। आम एक वार तो तू अहींया आगळ पोताना चैतन्य स्वभावने जोई तो के छे के आवा जे कुसंस्कार जे पड़ेला छे, काम सेवनाना परिणाम पड़ेला छे, ए पोताना पुरुषार्थ द्वारा एक एक दूर थई जशे अने जीव हमेशना माटे सादी अनंत काळ एके पोताना स्वरूपनी अंदर चर्या करीने अने सादी अनंत काळ अनंत अनंत सुखनी अंदर व्यतीत करशे। आवो ब्रह्मचर्यनो अनेक प्रकारे आचार्य देवोए महिमा गायो छे। आपणे बधा पण आ मनुष्य पर्यायनी किंमत करीने अने अहींया आगळ पोताना आत्मानुं भान करीने अने विशेष पुरुषार्थ करीने यथायोग्य तिथिओनी अंदर जीव हिंसाथी बचवा माटे आ काम सेवनाना परिणाम छोड़ीने अने पोताना आत्माने पण संक्लेश भावथी बचावे अने अन्य जीवोने पण अभयदान करे अने पोताना स्वरूपमां चर्या करीने अने अल्पकाळनी अंदर मुक्तिपदनी प्राप्ति करे एवी मंगल भावनाथी हूँ आजनी बात समाप्त करूँ छूँ। बधाने जय जिनेन्द्र।